નમસ્કાર મિત્રો, કેમ છો? આજે ફરી એકવાર વાડીમાં આપણે પરવરનું પંજાબી શાક બનાવીશું. આપણે અડધો કપ તલને ખાંડી લઈશું. એક કપ સિંગદાણાને ક્રશ કરી લઈએ. મિત્રો, તમે આની જગ્યાએ બદામ, કાજુ કે મગજતરીને વાપરી શકો છો. અમે આને અધકચરું રાખ્યું છે, પરંતુ તમે આની પેસ્ટ બનાવી શકો છો. પરવરને આપણે આ રીતે છાલ ઉતારી એના આગળ પાછળના ડીચા કાઢી અને વચ્ચેથી આપણે બી કાઢી રાખીશું. આપણે 500 ગ્રામ પરવર લીધા છે. આપણે સાથે મરચાં પણ શેકવાના છીએ, તો મરચાંને આ રીતે ચીરી અને એના બી કાઢી અને થોડું મીઠું અંદર ભરી દઈશું. આપણે જે પરવરના અને મરચાંના બી કાઢ્યા હતા એને આપણે ચોપ કરી લઈએ. આદુ લસણની પેસ્ટ બનાવી લઈએ. હવે આપણે પરવરમાં ભરવા માટે મસાલો તૈયાર કરી લઈએ. સ્વાદ મુજબ મીઠું લઈશું. એક ચમચી હળદર, એક ચમચી આદુ લસણની પેસ્ટ, એક ચમચી લાલ મરચું ઉમેરીશું. થોડા ક્રશ કરેલા તલ ઉમેરીશું. બધો મસાલો બરાબર મિક્સ કરી અને આપણે પરવરમાં ભરી લઈએ. એક ટેબલ સ્પૂન તેલ લઈ પરવરને આપણે તેલમાં શેકી લઈએ. થોડા શેકાયા બાદ એમાં 1 ગ્લાસ પાણી રેડી અને એને ઢાંકીને બફાવા દઈશું. મકાઈને બધી બાજુ ફેરવતા રહેવું અને દાણા ફૂટવાના 2-3 અવાજ આવે પછી મકાઈને કાઢી લેવી. આપણે ગ્રેવી માટે ટામેટાં અને ડુંગળીને ચોપ કરી લઈએ. મિત્રો, મકાઈને બાફવામાં આવે તો એમાંથી કેટલાક તત્વો પાણીમાં વહી જાય છે અને એનો ટેસ્ટ પણ બદલાઈ જાય છે. અને જો શેકવામાં આવે તો એમાંથી મોઇશ્ચર ઓછું થઈ જાય અને એની અરોમા છે એ બી જતી રહે છે. પરંતુ તમે એને આ રીતે છોતરા સાથે શેકશો, એનો સ્વાદ, અરોમા બધું એકદમ સરસ લાગે છે.
થોડી મકાઈ આપણે સલાડ માટે કાઢી લઈશું. પરવર આપણે ચેક કરી લઈએ. પરવર બફાઈ ગયા છે. હવે આપણે એને ચૂલા પરથી નીચે ઉતારી ઢાંકી દઈશું. 2 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા મૂકીશું. પહેલાં આપણે એમાં મરચાં શેકી લઈશું. હવે આપણે એ જ તેલમાં ગ્રેવી બનાવીશું. 1 ચમચી જીરું એડ કરી જીરું શેકાય ત્યારબાદ 3 નંગ ક્રશ કરેલી ડુંગળી એડ કરીએ. ડુંગળીને આપણે 2 મિનિટ સુધી શેકાવા દઈશું. ક્રશ કરેલા શેંગદાણા અને તલ ઉમેરીશું. એક ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. થોડું શેકાવા દઈશું. અડધો કપ પાણી એડ કરીશું. થોડી વાર ઢાંકી દઈશું. 3 નંગ ક્રશ કરેલા ટામેટા ઉમેરીશું. આપણે ફરી 1 કપ પાણી એડ કરીશું. અને ઢાંકીને શેકાવા દઈએ. હવે આપણે એમાં મસાલા ઉમેરીએ. 1 ચમચી હળદર, 2 ચમચી લાલ મરચું, 1 ચમચી ગરમ મસાલો અથવા તમે કોઈ પણ પંજાબી સબ્જી મસાલો વાપરી શકો છો. બધા મસાલા આપણે ઢાંકીને થોડી વાર શેકાવા દઈશું. ત્યાં સુધી સલાડ તૈયાર કરી લઈએ. 1 કટિંગ કરેલી કેરીના ટુકડા, 1 કટિંગ કરેલી ડુંગળી, 1 કટિંગ કરેલો ટામેટો, થોડી દ્રાક્ષ એડ કરી, 1 ચમચી સલાડ મસાલો, અને 1 ચમચી ખસખસ ઉમેરીશું. મિત્રો, જે ડીશમાં 60% કે એથી વધારે ફ્રૂટ અને વેજીટેબલ હોય એ ડીશને હેલ્ધી ડીશ કહી શકાય. મકાઈના દાણા ઉમેરીશું.
સરસ મસાલા શેકાઈને ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં પરવર ઉમેરીશું. હવે આપણે એને 1 મિનિટ માટે ઢાંકીને શેકાવા દઈશું. આ શાકને તમે નાન, ભાખરી, પરાઠા, રોટલી કે ભાત સાથે ખાઈ શકો છો. જમવાનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ડીશ પીરસી અને જમવાનો આનંદ માણીશું.